ઈસુની જય, ઈસુનો આભાર. આપણે ગઈકાલે શીખ્યા રોમનો પત્ર અધ્યાય 10 કડી 17. એટલે શ્રદ્ધા ઉપદેશ સાંભળવાથી જાગે છે, અને એ ઉપદેશ એટલે ખ્રિસ્ત વિશેનો સંદેશ. એટલે મારામાં શ્રદ્ધા ના હોય તો મારે શ્રદ્ધા લાવવી પડશે. તે આવે છે. એક રસ્તો છે જેનાથી શ્રદ્ધા આવે છે, તે છે પ્રભુની વાણી વારંવાર સાંભળવાથી શ્રદ્ધા આવે છે. મારા મિત્રો, મારી ઈચ્છા છે કે તમે એ બાબતને સમજો. ઈસુએ દર વખતે કહ્યું કે તમે સાજા થઈ ગયા છો. તારી શ્રદ્ધાએ તને સાજો અથવા સાજી કરી છે. તેમણે ક્યારેય નથી કહ્યું કે મેં તને સાજો અથવા સાજી કરી છે. તેમણે ક્યારેય નથી કહ્યું કે તારી પ્રાર્થનાએ તને સાજો અથવા સાજી કરી છે. એટલે તમે પ્રાર્થના કરવાની શરૂઆત કરો એ પહેલાં તમારે સાચી રીતે વચન સમજવાની જરૂર છે. તમે શ્રદ્ધા લાવો, તેને દ્રઢ બનાવો ને મોં ખોલીને તમારી શ્રદ્ધાને વ્યક્ત કરો. જ્યારે તમે તમારી શ્રદ્ધાને વ્યક્ત કરો છો, એ બોલાયેલી શ્રદ્ધા કામ કરે છે, અને આમ તમારી શ્રદ્ધા પરિણામ લાવવાનું શરૂ કરે છે. ગઈકાલે આપણે સફળતાના 3 ગુણધર્મો શીખ્યા હતા. પહેલું, મને પ્રભુની વાણીની જરૂર છે, જેથી મને પ્રભુની વાણીનો માર્ગ મળે. બીજું, મારે પ્રભુની વાણી સાંભળવી પડશે. ઈશ્વરની જય. જ્યારે હું પ્રભુની વાણી સાંભળું છું, મારે મારું પૂરું મન અને હૃદય ખુલ્લા કરવા પડશે. એ દ્વારા પ્રભુ મને શું કહે છે તે સાંભળવું પડશે. ઈસુની જય. આપણે પ્રભુને વાણી દ્વારા આપણી સાથે વાત કરવાની પરવાનગી આપવી પડશે. મોટાભાગની આપણી પ્રાર્થનાઓમાં આપણે જ બોલ કરીએ છીએ. એટલે પ્રભુ આપણને શું કહેવા માગે છે તે તક આપણે આપતા નથી. એટલે આપણે પ્રભુને તક આપવી પડશે કે પ્રભુની વાણી દ્વારા તે આપણી સાથે શું વાત કરવા માગે છે. ત્રીજું છે શ્રદ્ધા. પ્રભુની વાણી સાંભળવાની પદ્ધતિથી શ્રદ્ધા આવે છે. એટલે પ્રભુની વાણી સાંભળવી અને શ્રદ્ધા આવે છે. આજે આપણે શીખીશું કે આ પ્રભુની વાણી જે જીવંત, કાર્યરત અને શક્તિશાળી છે, તે પ્રભુની વાણી મારું અંગત બીજ બનવું જોઈએ. હાલેલુયા. જ્યારે હું આ ખ્રિસ્તની વાણીને સમજું અથવા તેનાથી સભાન થાઉં, ત્યારે આમ બને છે. ગ્રીકમાં તેનો અર્થ છે રેમા. ઈસુની જય. રેમા એટલે ઉચ્ચારાયેલ શબ્દ. રેમા એટલે ઉચ્ચારાયેલ શબ્દ. એટલા માટે તે કહે છે, પ્રભુની વાણી વારંવાર સાંભળવાથી શ્રદ્ધા આવે છે. વાણી મારી સાથે વાત કરે છે. હવે વાણી વાત કરે છે. સરખામણી કરીએ તો જ્યારે તમે ડૉક્ટરનો રિપોર્ટ મળે, તમે તેને એકવાર સાંભળો છો, તમે નકારાત્મક જાણકારી મેળવો છો, અને એ નકારાત્મક માહિતીથી તમને તમારામાં એવા લક્ષણો દેખાય છે. હવે એ માહિતી તમારી સાથે વાત કરે છે અને ચિંતા અને ડર આપે છે. તે જ રીતે જ્યારે વાણી તમારી સાથે વાત કરે છે, શ્રદ્ધા આવવાની શરૂઆત થાય છે. એટલે જો શબ્દ ઉચ્ચારાયો ન હોય તો તમે સાંભળી ન શકો. પણ સાંભળ કરવાથી, એટલે કે બીજી વાર સાંભળવાથી, આધ્યાત્મિક કાનથી સાંભળવાથી શ્રદ્ધા આવે છે. એટલે આ નિયમ એવો નથી કે મારું બાઇબલ એક સફેદ કાગળ પર કાળા અક્ષર, એ અક્ષર ફક્ત વાંચી કાઢવા. ઈસુની જય. આ અક્ષર જે હું કાગળ ઉપર જોઉં છું
તે અવાજમાં રૂપાંતરિત થવો જોઈએ, જે હું સાંભળી શકું. એટલે ફક્ત બાઇબલ વાંચવાથી નહીં, પરંતુ શબ્દ સાંભળવાથી શ્રદ્ધા આવે છે. શ્રદ્ધા સાંભળવાથી આવે છે, નહીં કે ફક્ત બાઇબલ વાંચનથી. તો પછી એવું શું છે જે મારું જીવન બદલી નાખે છે? એ કાળા શબ્દો? હા, પરંતુ જ્યારે એ કાળા શબ્દો મારી સાથે જીવંત વાણીની રીતે વાત કરશે, જ્યારે એ વાણીને વ્યક્તિગત રીતે ગ્રહણ કરું, એ કોણ કરશે? પવિત્ર આત્મા. જ્યારે પવિત્ર આત્મા આવે છે અને પ્રભુની વાણીની સમજ આપે છે, એ સમજ એકદમ સાચી ને એકદમ વ્યક્તિગત છે. જ્યારે પવિત્ર આત્મા દ્વારા અપાયેલ વાણીને ગ્રહણ કરો છો, ત્યારે શ્રદ્ધા આવે છે. ઈસુની જય. પવિત્ર આત્મા ઘણો સમજદાર છે. તેને ફક્ત જે તે સમયે અપાયેલી તમારી જરૂરી વાણીની સમજ પડે છે, કારણ તે જ તમને પ્રભુની વાણી તરફ દોરે છે. એ જ છે જે તમારી વાણીને જીવંત કરે છે. અને જ્યારે આમ બને છે, ત્યારે શબ્દ જીવંત ભગવાનમાં બદલાય છે અને એ વાણીના માધ્યમથી તમારી સાથે વાત કરે છે. અને જેમ જેમ તમે એ વાણી વારંવાર સાંભળતા રહો છો, શ્રદ્ધા આવે છે. શ્રદ્ધા શા માટે? તમને જેની જરૂર હોય તેને માટે. તે સમયે ભગવાન જે ઈચ્છતા હોય તે તમને મળી રહે. ઈસુની જય. એટલે આ રેમા શબ્દ અથવા ઉચ્ચારેલ શબ્દ જ્યારે વ્યક્તિ સાંભળે છે, ત્યારે તે કાર્યરત થાય છે, પ્રભુની વાણી પર મનન ચિંતન કરે છે. પિતા, આ સત્ય આપવા બદલ તમારો આભાર કે પ્રભુની વાણી વારંવાર સાંભળવાથી શ્રદ્ધા આવે છે, અને એ જ રીતે પ્રભુની વાણી વારંવાર સાંભળવાથી બીક આવે છે. ઓ પ્રભુ, તમે આજે અમને એક સરળ સૂત્ર શીખવ્યું કે જ્યાં સુધી હું મારી મુશ્કેલીના સમયમાં દુનિયાવી નજરથી ન વિચારું, ઈસુની જય, પરંતુ પ્રભુની વાણી પર ધ્યાન આપું. આ વાણી મારી સાથે વાત કરે છે, મને જ્ઞાન આપે છે, મને કોઈ એક ખાસ પરિસ્થિતિ પર વિવિધ ઉકેલ આપે છે. એટલા માટે પ્રભુની વાણી વ્યક્તિગત વાણી બનાવવી જરૂરી છે. જ્યારે પ્રભુની વાણીને વ્યક્તિગત વાણી બનાવો છો, વાણી તમારી સાથે વાત કરે છે. આમેન. હાલેલુયા. ઉદાહરણ તરીકે, વાણી સાંભળવાથી શ્રદ્ધા આવે છે. કુંવારી મરિયમ સાથે શું થયું? તે એક નાનકડા નાઝરેત ગામમાં રહેતી હતી. એક દિવસ દેવદૂત પ્રભુનો સંદેશ લઈ તેની પાસે આવ્યો. ઈસુની જય. અને દેવદૂતે શું કહ્યું? ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા પર પ્રસન્ન થયા છે. ઈસુની જય. ઈશ્વર તારા પર પ્રસન્ન થયા છે, ગભરાઈશ નહીં. આજે એ જ ઈશ્વર આપણ સૌને એ જ વાત કરે છે. ગભરાશો નહીં, હું તમારી સાથે છું. હું તમને ક્યારેય નહીં છોડું, ક્યારેય તમારો ત્યાગ નહીં કરું. અંત સમય સુધી હું તમારી સાથે છું. મને ખબર છે તમે ઘણી બધી બાબતોમાં જકડાયેલા છો, ઘણી બધી લાગણીઓમાં બંધાયેલા છો, ઘણા બધા વિચારોથી ઘેરાયેલા છો. મોટાભાગના વિચારો મેં જે કંઈ કહ્યું, જેની બાંહેધરી આપી હતી, તેની વિરુદ્ધના છે. પિતા, પ્રભુ ઈસુના નામમાં તમારી વાણી અમને જીવન આપે છે. અમે તમારો આભાર માનીએ છીએ. અત્યારે જે પરિસ્થિતિ છે એ પેલા શિષ્યો જેવી છે, જેઓ અવિશ્વાસ સાથે હોડીમાં હતા.
તેઓને બીક હતી કે તેઓ મરી જશે. એ જ રીતે અત્યારે મહામારી ચાલી રહી છે અને આવા સમયે વિચાર આવે છે કે હું મરી જઈશ. હે ઈશ્વર, જેઓ દ્રષ્ટિથી નહીં પરંતુ શ્રદ્ધાથી જીવે છે તેઓ તમને ખુશ કરે છે. ઈસુની જય. બાઇબલ શ્રદ્ધા ધરાવતા લોકો પર આધારિત છે અને તેઓને તેની પર જીત મળી હતી. પિતા, હું તમારો આભાર માનું છું. હું તમારો મહિમા કરું છું કે તમે અમને આ વાણી આપી અને તે વાણી ઉપર અમે દિવસે અને રાત્રે મનનચિંતન કરીએ છીએ. તમારો આભાર હો. અમે તેની પર આનંદ કરીએ છીએ. સ્તોત્ર સંહિતા 1 કડી 2 અને 3 કહે છે, પ્રભુનું નિયમશાસ્ત્ર જ તેમનો આનંદ છે અને રાત દિવસ તેઓ તેનું મનન કરે છે. તેઓ તો નદી પાસે રોપાયેલા વૃક્ષ સમાન છે, જે ઋતુ પ્રમાણે ફળ આપે છે અને જેના પાંદડા કદી કરમાતા નથી. તેમના પ્રત્યેક કાર્યમાં તેમને સફળતા સાંપડે છે. એટલે મારા મિત્રો, આપણે આ સમયમાં પસાર થઈ રહ્યા છીએ ત્યારે ચાલો ઈરાદાપૂર્વક તમારી જાતને તૈયાર કરો. શીખી લો. પ્રભુની વાણીને વારંવાર સાંભળો. મોઢું ખોલીને બોલો, કારણ જ્યારે તમે બોલો છો તમારી શ્રદ્ધાને જાગૃત કરો છો. પિતા, પ્રભુના નામમાં હું દરેક અશ્રદ્ધાને ઠપકો આપું છું. દરેક પડદાને જેણે માનવીના મનને અંધકારમાં બનાવ્યું છે તેને ઠપકો આપું છું. ઈસુના નામમાં હું કહું છું, તમારો અભિષેક થઈ રહ્યો છે. પડદો નીકળી ગયો છે અને સમજ, શાણપણ અને જ્ઞાન, સલાહ, સેમસનની જેમ દૈવી શક્તિ, પ્રભુનો ડર, પવિત્રતા, શ્રેષ્ઠ આત્મા તમારી ઉપર છે. તમારા આશીર્વાદ બદલ તમારો મહિમા કરું છું. તમારો આભાર માનું છું કે આ આશીર્વાદથી મારી બધી બીક ચાલી ગઈ છે, બધી હતાશા ચાલી ગઈ છે. પ્રભુનો મહિમા, પ્રભુનો જય. તમે સંપૂર્ણ રીતે છુટકારો પામ્યા છો. તમે, તમારો પરિવાર અને બધી વસ્તુ આશીર્વાદિત થઈ છે. આશીર્વાદિત થાઓ જેથી તમે દેશને માટે આશીર્વાદ બનો. મોઢું ખોલીને બોલો, ઈસુના નામમાં હું અભિષેક થયો છું. હું આશીર્વાદિત છું. ખૂબ કૃપાથી ભરપૂર છું. હું પ્રભુના સાનિધ્યથી ભરપૂર છું અને પ્રભુનું સાનિધ્ય મને શીખવે છે કે હું બીજાને બિનશરતી માફી આપું અને ઈશ્વરને ગમે તેવા માર્ગે ચાલું. આ આશીર્વાદ આપ્યા બદલ પિતા, તમારો આભાર હો. તમારો મહિમા હો. ઈસુના નામમાં આમેન, આમેન, આમેન. ઈસુનો આભાર.